આ એપ ડાઉનલોડ કરવા માટે તમારે પ્લે સ્ટોર ખોલવું પડશે। પ્લે સ્ટોરમાં તમારે ફૂડી લખી સર્ચ કરવાનું છે। ફૂડી કેમેરા ફોર લાઈફ તમે જોઈ શકો છો। આ ફૂડી એપ છે, તમારે તેને ઇન્સ્ટોલ કરવાની છે। હું બહુ ટાઈમ આ એપ યુઝ કરું છું એટલે અપડેટ પણ આવી ગયું છે। તમારે આ એપ ઇન્સ્ટોલ કરી ઓપન કરવાની છે, તમે જોઈ શકો છો। હવે તમારે આ એપ ફૂડી એપ છે, જોઈ શકો છો, તેને ઓપન કરવાની છે। હવે તમે આ ફૂડી એપમાં જોઈ શકો છો, અલગ અલગ ઇફેક્ટ છે। ક્લિયરિટી અલગ અલગ ઇફેક્ટ છે। ફોટો જોઈ શકો છો, તમે બહુ સારો ફોટો આવે છે। તમે બધી ઇફેક્ટ સાથે પડી શકો છો અને આ બધી ઇફેક્ટ સાથે તમે સેલ્ફી પણ પડી શકો છો। ખૂબ સારી સેલ્ફી આવે છે આમાંથી। આ બધા ઇફેક્ટ જ છે તેની। આપણે જોઈએ તેના ફોટા, હવે તમે જોઈ શકો છો, ફૂડીમાંથી જ ફોટા પડેલા છે, ખૂબ સારા ફોટા આવે છે।